વેલકમ ટુ રસોઈની રંગત. હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. રીંગણનો ઓળો ખાવામાં ખૂબ જ સ્પાઈસી અને ચટાકેદાર હોવાને કારણે વિન્ટર સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. રીંગણનો ઓળો બે રીતે બનાવવામાં આવે છે, પણ આજે હું જે રીતે તમને રીંગણનો ઓળો બતાવીશ તે બનાવવામાં ખૂબ જ સરળ અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. વર્ષ દરમિયાન તમને જ્યારે પણ રીંગણનો ઓળો બનાવીને ખાવું હોય આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. તો તેને કેવી રીતે બનાવો તે જોઈ લઈએ. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં થોડી સામગ્રી લીધી છે, જેમાં મેં નાની સાઈઝના 2 ભૂટ્ટા રીંગણ લીધા છે જે ફ્રેશ લીધા છે. તે સિવાય મેં 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 લીલા મરચાને ઝીણા સમારી લીધા છે, 2 નંગ ટામેટાને સમારી લીધા છે અને 2 નંગ મેં ડુંગળીને સમારી લીધી છે. હવે એને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે ભૂટ્ટા રીંગણને લઈ લઈએ. રીંગણને તમારે એકદમ ફ્રેશ હોય તેવા જ લેવાના, જેથી તેમાં બીજનો ભાગ ઓછો હોય. અને આપણે તેને કટ લગાવીને એકવાર ચેક કરી લઈશું કે રીંગણ અંદરથી સડેલા ન હોય. બંને રીંગણમાં કટ લગાવી લીધા છે અને ચેક પણ કરી લીધું છે. હવે તેની ઉપર ઓઇલ લગાવી લઈએ. આવી રીતે ઓઇલ લગાવવાથી તમારા રીંગણને શેક્યા પછી તેની છાલ ફટાફટ નીકળીને તૈયાર થઈ જશે. હવે આ રીંગણને આપણે શેકવાના છે, તો લો ટુ મીડિયમ ગેસ પર હું બંને રીંગણને શેકી લઉં છું. રીંગણને તમારે પલટાતા જવાનું છે અને શેકતા જવાનું છે. લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તમારે રીંગણને શેકવાના, જેથી બધી બાજુથી પ્રોપર શેકાઈ જાય. જો હાઈ ફ્લેમ પર તમે શેકશો, ઉપરથી તમારા રીંગણ શેકાયેલા લાગશે પણ અંદરથી કાચા રહેશે. તો લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તમારે રીંગણને શેકવાના. બંને રીંગણ શેકાઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. હવે રીંગણની આપણે છાલ કાઢી લઈએ. રીંગણ પ્રોપર શેકાયા છે એટલે સરળતાથી તેની છાલ નીકળી જશે. બંને રીંગણની હું છાલ કાઢી લઉં છું. તો છાલ નીકળી ગઈ છે. હવે પાછળનો જે ડીટાનો ભાગ છે તેને કટ કરી દઈએ આપણે. હવે તમારે જો મેશરની મદદથી મેશ કરવા હોય તો તમે મેશ કરી શકો છો. હું આ રીતે ચપ્પાની મદદથી જ નાના ટુકડા કરી લઉં છું. આ રીતે મેં ટુકડા કરી લીધા છે. હવે એને સાઈડ પર મૂકી દઈએ. હવે એક ગેસ પર મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર 2 મોટા ચમચા મેં તેલ લીધું છે. રીંગણના ઓળામાં તેલનો યુઝ વધારે કરવામાં આવે છે. આ જગ્યાએ તમારે તેલ ઓછું એડ કરવું હોય તો તમે ઓછું એડ કરી શકો. તેની અંદર 1 ચમચી જેટલું જીરું ફૂટે પછી તેની અંદર થોડી હિંગ એડ કરશું. હિંગ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, મેં એટલે એડ કર્યું છે. હવે ડુંગળીને એડ કરી દઈએ. ડુંગળીને પ્રોપર 2 થી 3 મિનિટ માટે સાતળી લો. ત્યારે વિન્ટર સિઝનમાં ત્યારે લીલી ડુંગળી અને લીલું લસણ મળતું હોય છે, તો તમારે એડ કરવું હોય તો તમે આ ટાઈમે એડ કરી શકો. મેં અત્યારે એડ નથી કર્યું. 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરું છું. એને પણ પ્રોપર મિક્સ કરી દો. 2 નંગ લીલા મરચાને મેં ઝીણા સમારી લીધા છે તે એડ કરું છું. આ શાક થોડું સ્પાઈસી બનાવવામાં આવે છે. તમે મરચાની પેસ્ટ પણ લઈ શકો છો અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. આ પ્રોપર સંતળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે 2 નંગ ઝીણા સમારેલા ટામેટા એડ કરવાના છે. એને પ્રોપર મિક્સ કરી દો અને ટામેટા પ્રોપર ચડી જાય તેના માટે મેં અહીંયા સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કર્યું છે. એને પણ મિક્સ કરી દો. ટામેટાને 2 થી 3 મિનિટ માટે કૂક કરો, યા તો જ્યાં સુધી તે સોફ્ટ ના થાય ત્યાં સુધી તેને કૂક કરી લો. 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેને સ્પેચ્યુલાની મદદથી દબાવી દો. હવે તેની અંદર આપણે ડ્રાય મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. રીંગણનો ઓળો થોડો સ્પાઇસી સારો લાગે છે એટલે મરચું થોડું ચડિયાતું એડ કર્યું છે મેં. 1.5 ચમચી જેટલું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે. એને પ્રોપર મિક્સ કરી દો. મસાલાને અડધો મિનિટ માટે શેકી લો તેલમાં, જેથી મસાલા પ્રોપર સંતળાઈ જાય અને કલર પણ સરસ આવે શાકનો. મસાલા પ્રોપર તેલમાં સંતળાઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે આપણે ભૂટ્ટા રીંગણને એડ કરી દઈશું. આને પહેલા પ્રોપર મિક્સ કરી દો મસાલા સાથે. આ પ્રોપર મિક્સ થઈ ગયું છે. આને 4 થી 5 મિનિટ માટે પ્રોપર કૂક કરી લો. 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે ગરમ મસાલો યા અડધી ચમચી ગરમ મસાલો એડ કરો. આને એકવાર મિક્સ કરી દો. આ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1/4 કપ જેટલું ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે. એને પણ મિક્સ કરી દો. 1 મિનિટ જેટલું તેને કૂક કરી લો. 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે શાકમાંથી. તો આપણું રીંગણનો ઓળો તૈયાર છે.
એને મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. તો વિન્ટર સિઝનમાં સ્પેશિયલ તો તમે આને સરળતાથી અને સિમ્પલ મસાલાની સાથે બનાવીને તૈયાર કરી શકો છો. વિન્ટર સિઝનમાં રીંગણનો ઓળો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી તે તમે કમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવો. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.